હેલો ગાઈઝ, આજે આપણે એક સ્ટડીનો વિડીયો મૂકીએ છીએ. નોન સ્ટડીના આપણે 3 વિડીયો મૂક્યા, તેમના પર તમે ખૂબ જ સારો સપોર્ટ બતાવ્યો છે, તેથી થેન્ક યુ. તેમાં આપણે આજે સ્ટડીના વિડીયોમાં સ્વાધ્યાય 1.1નું ગણીએ છીએ, જે મેં પ્રેક્ટિસ વર્કમાંથી લીધી છે. આ પ્રેક્ટિસ વર્કનું તમને PDF જોવે તો હું એક સાઇટ આપું. આ સાઇટ www.chmiteshpatel.wixsite.com/std9. આના પર તમને ફ્રી ઓફ ચાર્જ ડાઉનલોડિંગમાં મળશે. તે તમે ડાઉનલોડ કરીને જોઈ શકો છો અથવા લાઈવ પણ જોઈ શકો છો ડાઉનલોડ કર્યા વગર. ચલો તો ચાલુ કરીએ. પહેલી રકમમાં છે 2/3 અને 4/5 વચ્ચેની 3 સમય સંખ્યાઓ શોધવાની કહી છે. આ રહી રકમ 2/3, 4/5, 3 સમય સંખ્યાઓ. બરોબર. એક મિનિટ. ચલો, પહેલાં તો આપણે આનો લસા લેવો પડશે. 3 અને 5નો તેનો લસા લઈએ. ચોકડી ગુણાકાર વડે લસા લઈએ. આ બેનો ગુણાકાર થશે અને આનો આના જોડે, આનો આના જોડે, એટલે 5 દુ 10, 3 ચોક 12, નીચે 15. બરોબર. અહીંયા 3 વત્તા 4 આપણને કહ્યું છે 3 સમય સંખ્યાઓ. અહીંયા 4 કીધી હોય તો 4 વત્તા 1 કરવાનું, બરાબર 5. ચાર આવ્યું. જે સંખ્યા એટલે સરવાળો આવે તે સંખ્યા ઉપર નીચે કરીને ગુણી લેવાનું તમારે આ બંને સંખ્યાઓ જોડે. આ રહી 2. આ બંને સંખ્યાઓ જોડે તમારે ગુણવાની. તેથી આવી રીતનું થયું. 15 ચોક 60. 15 ચોક 60. તમારે પહેલાં આટલું આ બેને લખવાના, વચ્ચે ગેપ છોડી દેવાની. જેટલી સંખ્યાઓ કીધી છે આશરે તેની જગ્યા છોડી દેવાની. પછી 40 અને 48 આ લખ્યું. અને હવે તમારે 40 અને 48ના વચ્ચેની કોઈ પણ 3 સમય સંખ્યાઓ લેવાની અને લખી દેવાની. છેદમાં 60 ને 60 કરી દેવાના. તેથી તમારો જવાબ આવી જશે. નીચે જવાબ કરીને આવી રીતે લખી દેવાનું. સમય સંખ્યાઓ જે તમે લખ્યું હોય તે છે. ચલો તો હવે બીજો દાખલો લઈએ. બીજાની રકમ છે 1/7 અને 3/7 વચ્ચેની 3 સમય સંખ્યાઓ શોધો. આ રહ્યો દાખલો. એમાં પણ 3 કહી છે. આમાં જો છેદ સરખા છે બંનેના, એટલે આમાં લસા લેવાની જરૂર નથી. તેથી તમારે ગણવાનું તો આ જ રીતે છે. ખાલી આ લસાવાળું જે સ્ટેપ હતું ને એ નહીં કરવાનું. બાકી તો બધું આ રીતે ના સ્ટેપ કરવાનું છે. ક્યાં ગયું? તેથી 3 ને 1 4. અહીંયા પણ 4 આવી ગયા. 3 સમય સંખ્યાઓ કીધી છે તેથી. હવે આપણે ગુણાકાર કરીએ તે જ રીતે. તેથી જવાબ મળે છે 4/28. આ પહેલાંનો. આનો છે 4/28 અને આનો છે 12/28. બરાબર. હવે તમે આના વચ્ચે કોઈ પણ સમય સંખ્યાઓ 3 લઈ શકો છો. નીચે છેદ ખાલી કોમન 28 રાખવાનો. આ બેનો જે આવ્યો હોય જ. ચલો હવે પછીની બીજી લઈએ. પ્રશ્ન 3માં છે 2/7 અને 2/5 વચ્ચેની 5 સમય સંખ્યાઓ લેવાની છે. તે 5 એટલે 5 વત્તા 1 કરીએ, બરાબર 6. અહીંયા મેં લખી દીધા છે પહેલેથી. સમય સંખ્યાઓ છે. હા, અહીંયા ધ્યાન રાખજો. અહીંયા સમય કે અસમય હોય છે ને, તે કેટલાય લોકોને આમાં ભૂલ થાય છે. આ ચોકડી ગુણાકાર કર્યો લસા લેવા માટે. લસા લીધો. જવાબ આવો આવે છે લસાથી. હવે આ બંનેના જોડે 6 ગુણી દેવાના. 6/6. આના જોડે પણ આના જોડે પણ
તેથી આ જવાબ આવશે. આ ગુણાકાર કરેલ છે 6 ગુણ્યા 35નો 210 જવાબ આવે છે. 6 260 210 અને 84 210. બરોબર. ચલો હવે આપણે દાખલાની રકમ જોઈ લઈએ. હવે હું છે ને તમને ગણાવીને બતાડી દઉં. ચલો એકવાર 2 દાખલા ગણાવીને કરી લઈએ. અને હા, હું આ વેબસાઇટ જે છે તે ડિસ્ક્રિપ્શનમાં નીચે લખી દઈશ, તમે જોઈ લેજો. મારા જોડે જો કોન્ટેક્ટ કરવો હોય તો મારું મેલ આઈડી પણ લખી દઈશ, ત્યાંથી તમે મારા જોડે કોન્ટેક્ટ કરી શકો છો. 1 મિનિટ. હા, ચલો ત્યારે ચાલુ કરીએ. બે તૃતીયાંશ અને 1 પંચમાંશ વચ્ચેની 5 સમય સંખ્યાઓ શોધો. 5 છે તેથી આપણે 6 તો લઈ લેવાનું. લસા કાઢવાનો છે. ચલો -1 3 1 5 ચોકડી ગુણાકાર 3 એકા 3 છેદમાં 15 5 × 10 અને આ યાદ રાખજો માઇનસ છે તેથી -10 -15. હવે આની અને આની વચ્ચેની કોઈ પણ 5 સમય સંખ્યાઓ આપણને મળી જશે. બરોબર. ચલો તો આ 6 ની જરૂર જ ના પડે. અને હા, જો 6 ના લેવા હોય તો આના પછીના દાખલામાં હું તમને એક રીત બતાવું, તે પણ તમે કરી શકો છો. એ આના કરતાં પણ વધુ સહેલી પડશે. ચલો તો આના અને આના વચ્ચેની કોઈ પણ 5 સમય સંખ્યાઓ છેદમાં 15 રાખવાના તમારે. 15 અને 3 15. તમારે જે સમય સંખ્યાઓ લેવી હોય તે તમે લઈ શકો છો. ઉદાહરણ તરીકે હું 1 2 0 લઈએ, -1 અને -2 લઈ લો. આ થઈ ગઈ 5 સમય સંખ્યાઓ. બરોબર. ચલો હવે આપણે દાખલા નંબર 5 3 ચતુર્થાંશ અને -3 ચતુર્થાંશ અને -1 તૃતીયાંશ વચ્ચેની 5 સમય સંખ્યાઓ શોધો. ચલો આમાં હું 6 વગરની એક રીત તમને બતાડી દઉં, જેમાં 6 લેવાના નથી. આમ જોઈએ તો અહીંયા 5 છે તેથી 6 આવશે, પણ 6 નથી લેવાના. એના સિવાયની એક બીજી રીત છે, તે જ કરીએ. પહેલાં તો લસા લેવાનો છે આપણે આનો. -3 ચતુર્થાંશ અને -1 તૃતીયાંશ. 3 તરી 9 અને 4 એકા 4. અહીંયા લઈ લઈએ બરાબર કરીને -3 તરી 9 -9 4 તરી 12. અહીંયા લઈ લઈએ -4 અને 12. હવે -9 અને -4 વચ્ચેની કોઈ પણ 3 સમય સંખ્યાઓ લેવાની છે. પણ હવે જો આના વચ્ચેની 5 સમય સંખ્યાઓ લેવાની છે. આ બેના વચ્ચેની 5 સમય સંખ્યાઓ નહીં મળે, તેથી આપણે એક રીતથી કરી શકીએ. 9 12 ગુણ્યા 10 છેદમાં 10. દેખાય છે? 9 12 અને અહીંયા પણ -4 છેદમાં 12 ગુણ્યા 10 ગુણ્યા 10. આનો જવાબ આવશે -90 અને 120. અહીંયા પણ આવશે 120 અને -40. હવે તમે -90 અને -40 વચ્ચેની કોઈ પણ 5 સમય સંખ્યાઓ લઈ શકો છો. ચલો હવે આપણે ખોટા તો લખતો જ નથી, સીધું બોલી જ જાઉં છું. પ્રશ્ન 6 એનું પહેલું. દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે. આ વિધાન ખોટું છે. પ્રાકૃતિક સંખ્યામાં 1 થી ચાલુ કરીને દરેક સંખ્યાઓ આવે. તમને આ સંખ્યાઓ યાદ રાખવાનું પણ એક શોર્ટકટ છેલ્લે હું બતાવી દઉં. ચલો હવે બીજું જોઈ લઈએ. દરેક પૂર્ણ સંખ્યા એ પૂર્ણાંક છે. આ વિધાન સાચું છે. પૂર્ણ સંખ્યા એ પૂર્ણાંક છે.
ત્રીજું, દરેક પૂર્ણ સંખ્યા એ સમય સંખ્યા છે. આ પણ સાચું છે. હવે તમારે ત્રણે જો સંખ્યાઓ યાદ રાખવી હોય, 3 ક્યાં 5 સોરી, તો ચલો બતાવી દઉં. આ છે 5, આમાં 4 સંખ્યાઓ છે. એક રિયલ નંબર્સ આમાં નથી આપેલા. ચલો આપણે જોઈ લઈએ. પ્રાકૃતિક સંખ્યાઓ એટલે નેચરલ્સ નંબર, એટલે નેચરલ્સનો n લઈએ. ન પૂર્ણ સંખ્યાઓનો w, તેવી રીતે w એટલે y. ન વા પછી પૂર્ણાંક માટે જેલન વપરાય છે, તમને ખબર હશે. ન વા જ આ સમય સંખ્યાઓ માટે ક્વેશ્ચન્સ પરથી આવેલું છે, તેથી એનું નવા જ ક લઈએ. અને રિયલ નંબર્સનો ર, તેથી આ બની ગયું શોર્ટકટ નવા જ ક અને ર. થેન્ક્સ ફોર વોચિંગ. હવે આપણે આવતા વિડીયોમાં મળીએ. આ વિડીયો ઉપર જો વધુ વ્યૂ આવશે અને લાઈક પણ આવશે, આશરે 15 જેવા લાઈક આવશે, તો હું નવો વિડીયો બીજો એક મૂકીશ, જેમાં સ્વાધ્યાય 1.2 આપણે ચર્ચા કરીશું. બાય અને કોરોનામાં સેફ રહેજો.